નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ભાવિન પટેલ। આજે આપણે અભ્યાસ કરવાના છીએ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર ભાગ 1 ચેપ્ટર નંબર 1 સૂચકાંક। લાસ્ટ લેક્ચરની અંદર આપણે સૂચકાંકની અંદર બે પદ્ધતિનો અભ્યાસ કર્યો હતો। પહેલી પદ્ધતિ અચલ આધારનો સૂચકાંક અને બીજી પદ્ધતિ પરંપરિત આધારનો સૂચકાંક। આજે સ્વાધ્યાય 1.2 ની અંદર બીજી બે નવી પદ્ધતિઓનો અભ્યાસ કરવાના છીએ આપણે, જેમાં પહેલી પદ્ધતિ અચલમાંથી પરંપરિતમાં ફેરવવાનું અને બીજી પદ્ધતિ છે પરંપરિતમાંથી અચલમાં ફેરવવાનું। તો અચલ આધારનો સૂચકાંક આપેલો હોય પરંપરિતમાં ફેરવવાનો, અને ક્યારેક પરંપરિત આધારનો સૂચકાંક આપેલો હોય તો અચલ આધારના સૂચકાંકમાં ફેરવવાનો। જેમાં આજે આપણે પદ્ધતિ ભણવા જઈએ છીએ કે અચલ આધારનો સૂચકાંક તમને ઓલરેડી આપી દીધેલો હોય અને તેને પરંપરિતમાં ફેરવવાનું। તો સૌપ્રથમ પહેલા પરંપરિત આધારે સૂચકાંક મેળવવા માટેનું સૂત્ર આપણે જોઈએ। તો જે આપણે સૂત્રને લખીએ છીએ તે સૌપ્રથમ પહેલા અગાઉ ભણી ગયેલા સૂત્ર આધારે આપણે કનેક્ટેડ કરીએ। જેમ કે પરંપરિત આધારનું સૂચકાંકનું સૂત્ર અગાઉના જે ટોપિકની અંદરનું હતું તે સૂત્ર આપણે ફરીવાર લખીએ। જે સૂત્ર હતું ચાલુ વર્ષનો ભાવ ના છેદમાં અગાઉના વર્ષનો ભાવ ઇન્ટુ 100। આ સૂત્ર અમે પહેલા એટલા માટે લીધું કે આપણે આ સૂત્ર આધારિત જ જે આપણે અગાઉના લેક્ચરમાં અભ્યાસ કરી ગયા તે જ આધારિત આપણે આ સૂત્ર અભ્યાસ કરવાનું છે। માત્ર ફરક શું આવશે તો કે ત્યાં આપણને ભાવ લખેલું હોય તો ભાવ લખતા, ઉત્પાદન આપેલું હોય તો ઉત્પાદન લખતા, વેતન આપેલું હોય તો વેતન લખવાનું, વેચાણ આપેલું હોય તો વેચાણ લખવાનું, જે ચલ રાશિ તમને આપવામાં આવે તે આપણે લખવાનું। પણ અહીંયા આપણને ભાવ આપેલો નથી, અહીંયા આપણને સૂચકાંક આપે તો માત્ર થોડોક જ ચેન્જ કરવાનું। સૂત્રમાં ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ કે બરોબર કન્ટિન્યુ રહેશે। તો સૂત્ર આવું બનશે ચાલુ વર્ષનો, અહીંયા તમને જે આપેલ હોય તે યંત્ર અને યંત્ર સામગ્રીનો સૂચકાંક આપેલ છે, પણ જે સૂચકાંક છે અચલ આધારે સૂચકાંક। તો આપણે સૂત્રની અંદર થોડોક ચેન્જ કરીએ। ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંક ના છેદમાં અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક ઇન્ટુ 100। તો આજનું આપણે આ સૂત્ર બનશે કે જે પરંપરિત આધારિત સૂચકાંક આપણે અગાઉ ભણી ગયા એ જ પરંપરિત આધારિત સૂચકાંક બને છે ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ। પણ ચાલુ વર્ષનો અહીંયા ભાવ કે ઉત્પાદન કે વેચાણ જે લખતાની જગ્યાએ તમને જે આપેલ હોય તે લખવામાં આવે। અહીંયા તમને અચલ આધારે સૂચકાંક આપેલ છે અને અચલ આધારે સૂચકાંક તમારે લખવાનું રહેશે। તો સૂત્ર આવું બને છે કે પરંપરિત આધારે સૂચકાંક ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંકના છેદમાં અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક ઇન્ટુ 100। જે પ્રોસેસ આપણે અગાઉના ટોપિકની અંદર અભ્યાસ કરતા હતા પરંપરિતની અંદર ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ, ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ, ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ જે લેતા હતા એઝ ઇટ ઇઝ પ્રમાણે અહીંયા ચાલુ વર્ષના છેદમાં અગાઉના વર્ષની કિંમત લેતા જાઓ, ચાલુ વર્ષના છેદમાં અગાઉના વર્ષની કિંમત તમારે 1 બાય 1 લેતા જાઓ। માત્ર ખાલી આ દાખલાની અંદર જ્યારે અચલમાંથી પરંપરિતમાં ફેરવતી વખતે એક અહીંયા તમારે નોંધ છે તે ધ્યાનમાં લેવી પડશે કે અચલમાંથી પરંપરિતમાં ફેરવતી વખતે તો એ નોંધ શું છે જોઈએ કે જ્યારે આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય, એટલે કે રકમની અંદર આધાર વર્ષનો ઉલ્લેખ કરી દીધો હોય તો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો પ્રથમ વર્ષનો પરંપરિત આધારે સૂચકાંક પ્રથમ વર્ષનો એટલે જે પ્રથમ વર્ષ છે એનો પરંપરિત આધારે સૂચકાંક બરાબર તેનો તે જ રાખવું। એટલે જે તમારો સૂચકાંક અહીંયા 117.4 છે તો 117.4 જ રાખવામાં આવશે જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો। અને જો રકમની અંદર આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય તો પ્રથમ વર્ષનો પરંપરિત આધારે સૂચકાંક એટલે
પ્રથમ વર્ષનો સૂચકાંક 100 લેવામાં આવશે. તો જ્યારે આધા વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો પ્રથમ વર્ષે જ સૂચકાંક તેનો પેજ મૂકી દેવાનો, એમાં કોઈ પ્રોસેસ દર્શાવવાની રહેતી નથી. અને જ્યારે આધા વર્ષનો ઉલ્લેખ કરેલ ન હોય રકમની અંદર તો પ્રથમ વર્ષનો સૂચકાંક તમારે અહીંયા 100. પછીના વર્ષોની તમારે જે પછીના વર્ષોની જે રકમ છે આપેલી છે, જે માહિતી આપેલી છે, તેમાં ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ પ્રોસેસ તમારે કરતા જવાની. તો હવે આપણે શરૂઆત કરીએ દાખલાની. તો સૌપ્રથમ આજે આપણે જે સ્વાધ્યાય 1.2 ની અંદર બે પદ્ધતિમાંની એક પદ્ધતિ કે અચલનો સૂચકાંક તમને આપ્યો હોય અને પારંપરિકનો સૂચકાંક તમારે મેળવવાનો છે. તો રકમની અંદર જોઈએ સ્વાધ્યાય 1.2 ની અંદર દાખલા નંબર બીજો છે. વર્ષ 2007-8 ને આધાર વર્ષ તરીકે લઈ આધાર વર્ષનો ઉલ્લેખ કરેલ છે. તો બરાબર આગળ ધ્યાન રાખીએ. આધાર વર્ષ તરીકે લઈ નીચે આપેલ યંત્ર અને યંત્ર સામગ્રીના જથ્થાબંધ ભાવના અચલ આધારે સૂચકાંક પરથી, એટલે જે તમને યંત્ર અને યંત્ર સામગ્રીનો જે સૂચકાંક તમને આપ્યો છે એ સૂચકાંક અચલ આધારે મેળવેલ સૂચકાંક છે. એટલે આપણે લખીએ છીએ અચલ આધારે આ સૂચકાંક તમને આપી દીધો છે. તે પરથી પારંપરિક આધારે સૂચકાંક મેળવો. એટલે પારંપરિક આધારે સૂચકાંક તમારે મેળવવાનો રહેશે. તો રકમ તમને આપેલ છે જેની અંદર વર્ષ છે અને તેની સામે અચલ આધારે સૂચકાંક આપેલ છે. અચલ આધારે સૂચકાંકની અંદર યંત્ર અને યંત્ર સામગ્રીનો સૂચકાંક આપેલ છે. સામે હવે આપણે પારંપરિક આધારે સૂચકાંક છે. અહીંયા તમારે સૂત્ર આપણે ફરજિયાત લખવાનું રહેશે. તો સૂત્ર આપણે અગાઉથી લખેલ છે બરાબર. ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંક છે અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક * 100. હવે આપણે આન્સર જોતા જઈએ. તો સૌપ્રથમ પહેલા આ બે મુદ્દામાંથી આપણે દાખલાની શરૂઆત કરવાની. પહેલા વર્ષનો સૂચકાંક કેટલો લેવામાં આવશે એ આપણે સમજી ગયા. છતાં એમાં એવું લખેલું હતું કે આધા વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો આધા વર્ષ તમને ઓલરેડી આપી દીધું. તો જ્યારે આધા વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો એટલે પહેલો જે પોઈન્ટ છે બરાબર એ આપણે ધ્યાનમાં લેવાનું આવશે. તો આધા વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો પ્રથમ વર્ષનો પારંપરિક, એટલે જ્યાં પારંપરિક પ્રથમ વર્ષનો જે સૂચકાંક મૂકશું તે સૂચકાંક તેનો પેજ રહેશે. તેનો તે સૂચકાંક એટલે કે જે અહીંયા તમારે 117.4 જે તમને આપેલ છે તેનો તે સૂચકાંક તમારે મૂકી દેવાનો રહેશે. અને જો રકમની અંદર આધા વર્ષનો ઉલ્લેખ કરેલ ન હોય તો અહીંયા આપણે જે દર્શાવ્યું છે સૂચકાંક 100 લેવામાં આવે. ચલો આ વાત થઈ પ્રથમ વર્ષની. હવે જે આપણે સૂત્ર અગાઉ જોઈ ગયા તે જ મુજબ ચાલુ વર્ષના છેદમાં અગાઉના વર્ષની માહિતી આપણે પહેલા મૂકતા જઈએ. તો પ્રોસેસ પહેલા દર્શાવીએ. ચાલુ વર્ષનો એટલે હવે જે ગણતરી કરવાની છે તે ચાલુ વર્ષ છે એનો સૂચકાંક તમને આપ્યો છે 118 ના છેદમાં અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક તમને આપ્યો છે 117.4 * 100. પ્રોસેસ આગળ વધારીએ. ચાલુ વર્ષ છે 10/11. તો ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંક તમને આપ્યો છે 121.3 ના છેદમાં અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક તમારે થશે 118 એને ગુણ્યા 100. પ્રોસેસ પહેલા આપણે દર્શાવી દઈએ. નેક્સ્ટ ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંક થશે 125.1 ના છેદમાં અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક આવશે 121.3 * 100. નેક્સ્ટ વન ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંક આવશે 128.4 ના છેદમાં અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક તમારે આવશે 125.1 * 100. જે પ્રોસેસ છે તમારે ધીમે ધીમે આગળ બધા દર્શાવી દઈએ. આપણે ચાલુ વર્ષનો અચલ આધારનો સૂચકાંક તમારે થશે 131.6 ડિવાઇડ બાય અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક તમારે આવશે 128.4 * 100. નેક્સ્ટ વન એન્ડ લાસ્ટ ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંક તમને આપી દીધો છે તે દર્શાવવાનો છે 134.6
ડિવાઈડ બાય અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક 131.6 ઇન્ટુ 100. ચલો હવે આપણે જે માહિતી આપી છે એ માહિતી કેલ્સીમાં માત્ર ભાગાકાર અને ગુણાકાર દર્શાવવાના રહેશે. તો પ્રોસેસ જોતા જઈએ આપણે 118 ના છેદમાં 117.4 ઇન્ટુ 100 એટલે ગુણ્યા 100 121.3 ડિવાઈડ બાય 118 અને ગુણ્યા 102.80. નેક્સ્ટ વન 125.1 ડિવાઈડ બાય 121.3 એને ગુણ્યા 100 128.4 ડિવાઈડ બાય 125.1 ઇન્ટુ 100 102.64. નેક્સ્ટ વન 131.6 ડિવાઈડ બાય 128.4 ઇન્ટુ 100 આન્સર આવશે 102.49. એન્ડ લાસ્ટ વન 134.6 ડિવાઈડ બાય 131.6 ઇન્ટુ 100 102.88. તો આ હતો તમારે સૂચકાંક જે મેળવ્યો તે પારંપરિક આધારે સૂચકાંક. પારંપરિક આધારે સૂચકાંક પ્રોસેસ તો ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ થશે. ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ માહિતી લેતા જાવ ચાલુ વર્ષના છેદમાં અગાઉનું વર્ષ. પણ અહીંયા તમને અચલ આધારે સૂચકાંક આપ્યો હોય પારંપરિકમાં ફેરવતી વખતે માત્ર પ્રથમ વર્ષે સૂચકાંક તમારે કયો લેવો તે માટેના બે મહત્વના આ મુદ્દા છે તે ધ્યાનમાં માત્ર રાખવાના. તો આ માહિતી આપણે અચલમાંથી પારંપરિક. હવે પછીના